નેશનલ મેન્ટલ હેલ્થ પોલિસી લાસ્ટમાં આપણે તેની સ્ટ્રેટેજીસ જોઈ. તેમાં હવે લાસ્ટ છે 7 નંબર રિસર્ચ. રિસર્ચ એટલે શું? સંશોધન કરવું. બરાબર. તો તેમાં શું કીધું છે? ઇન્વેસ્ટ ઇન બિલ્ડિંગ રિસર્ચ કેપેસિટી ઇન મેન્ટલ હેલ્થ બોથ થ્રુ એક્ઝિસ્ટિંગ ઇન્સ્ટિટ્યુશન એન્ડ ડેવલપિંગ ન્યૂ ઇન્સ્ટિટ્યુશન ફોકસ ઓન સ્પેસિફિક એરિયા. એટલે એમાં શું કહેવામાં આવ્યું કે સ્પેસિફિક એરિયાની અંદર નવા ડેવલપમેન્ટ માટે અને જે ઇન્સ્ટિટ્યુશન જે હાલમાં જે સંસ્થાઓ છે, જે ઇન્સ્ટિટ્યુશન છે, તેના માટે એક બિલ્ડિંગ રિસર્ચ કેપેસિટીની અંદર તેમાં રિસર્ચ કરવામાં ઇન્વેસ્ટ કરવામાં આવે. ઇન્વેસ્ટ એટલે શું? રોકાણ કરવામાં આવે. બોથ મેન્ટલ હેલ્થ એન્ડ મેન્ટલ હેલ્થ માટે અને જે એક્ઝિસ્ટિંગ જે ઇન્સ્ટિટ્યુશન છે, એક્ઝિસ્ટિંગ એટલે જે હાલમાં જે કાર્યરત એવી જે સંસ્થાઓ છે, બરાબર છે, તેના માટે અને જે સ્પેસિફિક એરિયાની અંદર નવી ઇન્સ્ટિટ્યુશન કે જે નવી સંસ્થાઓ બનાવવાની છે તેમાં બિલ્ડિંગ રિસર્ચની અંદર ઇન્વેસ્ટ કરવામાં આવે. બરાબર. રોકાણ કરવામાં આવે. પછી છે તેના નિર્માણમાં રોકાણ કરવામાં આવે. બરાબર, એવું એનું કહેવું છે. પછી છે કમિટ ઇક્વિટેબલ ફંડ્સ ફોર પ્રમોટિંગ મેન્ટલ હેલ્થ રિસર્ચ વિથ એ ટાર્ગેટ કન્સિસ્ટન્સ વિથ ધ બર્ડન ઓફ મેન્ટલ હેલ્થ પ્રોબ્લેમ ઇન ધ કન્ટ્રી. બીજા પોઈન્ટમાં શું કીધું કે દેશની અંદર, કન્ટ્રીની અંદર મેન્ટલ હેલ્થ પ્રોબ્લેમ્સના વધારે પડતા બર્ડનને લીધે, બરાબર, વધારે પડતા કેસને લીધે તેના મેન્ટલ હેલ્થની અંદર રિસર્ચ કરવામાં આવે વિથ ધ ટાર્ગેટ કન્સિસ્ટન્સ વિથ ધ બર્ડન ઓફ મેન્ટલ હેલ્થ પ્રોબ્લેમ. મેન્ટલ હેલ્થ પ્રોબ્લેમના રિસર્ચ કરવા માટે એક ઇક્વિટેબલ ફંડને પ્રોવાઈડ કરવામાં આવે. બરાબર, ફંડ્સ આપવામાં આવે જેનાથી મેન્ટલ હેલ્થની અંદર રિસર્ચ થઈ શકે. કારણ કે કન્ટ્રીમાં શું હતું? હેવી બર્ડન હતું મેન્ટલ હેલ્થ પ્રોબ્લેમ્સ. ઘણા બધા મેન્ટલ ઇલનેસના કિસ્સા વધારે હતા. એટલે પછી શું કીધું? ફોસ્ટર પાર્ટનરશિપ બિટવીન સેન્ટર્સ ઓફ એક્સલન્સ ફોર મેન્ટલ હેલ્થ એન્ડ મેડિકલ કોલેજ ડિપાર્ટમેન્ટ્સ ઓફ સાયકાટ્રિક વિથ ડિસ્ટ્રિક્ટ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ એન્ડ વિથ ધ અપ્રોપ્રિએટ NGOs એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યુશન ટુ ઇમ્પ્લિમેન્ટ પ્રાયોરિટી મેન્ટલ હેલ્થ રિસર્ચ. બરાબર. મેન્ટલ હેલ્થ રિસર્ચને પ્રાયોરિટી આપવા માટે કોના આવી છે? એક ફોસ્ટર પાર્ટનરશિપ થઈ. તો કે સેન્ટર્સ ઓફ એક્સલન્સ ફોર મેન્ટલ હેલ્થ એન્ડ મેડિકલ કોલેજ ડિપાર્ટમેન્ટ્સ ઓફ સાયકાટ્રિક, મેડિકલ કોલેજ ડિપાર્ટમેન્ટ ઓફ સાયકાટ્રિક અને સેન્ટર્સ ઓફ એક્સલન્સ, બરાબર, એના વચ્ચે વિથ એની સાથે ડિસ્ટ્રિક્ટ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ એન્ડ વિથ અપ્રોપ્રિએટ NGOs. બરાબર, એની સાથે કોણ? તો કે તેની સાથે ડિસ્ટ્રિક્ટ મેન્ટલ હેલ્થને પણ સમાવવામાં આવ્યું અને એની સાથે અપ્રોપ્રિએટ જે NGOs છે, જે નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન છે, NGOsને આની અંદર પાર્ટનરશિપ કરવામાં આવી. કોના માટે? ફોર રિસર્ચ ફોર મેન્ટલ હેલ્થ રિસર્ચને પ્રાયોરિટી આપવા માંડે. એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યુશન, બરાબર, અને બીજું કોણ એની સાથે? રિસર્ચ ઇન્સ્ટિટ્યુશન ટુ ઇમ્પ્લિમેન્ટ પ્રાયોરિટી મેન્ટલ હેલ્થ રિસર્ચ. જે રિસર્ચ ઇન્સ્ટિટ્યુશન હતું તેની સાથે તેમાં શું પ્રાયોરિટી હતી? તો કે મેન્ટલ હેલ્થ રિસર્ચને પ્રાયોરિટી આપવી. એના પછી શું કીધું? કન્ડક્ટ રિસર્ચ ટુ ઇવાલ્યુએટ ધ પોટેન્શિયલ ઓફ ટ્રેડિશનલ નોલેજ પ્રેક્ટિસ એન્ડ અલ્ટરનેટિવ થેરાપીઝ ટુ એડ્રેસ મેન્ટલ હેલ્થ પ્રોબ્લેમ. બરાબર, એક એવા રિસર્ચ કરવામાં આવે છે કે જે ટ્રેડિશનલ, બરાબર, જે ટ્રેડિશનલ નોલેજ છે, બરાબર, ટ્રેડિશનલ પ્રેક્ટિસ છે, જેવી ટ્રેડિશનલ જે યુક્તિઓ છે તેને ઇવાલ્યુએટ કરવામાં આવે, બરાબર, તેને જાણવામાં આવે તેવી થેરાપીસ છે તેને જાણવામાં આવે, તેમાં રિસર્ચ કરવામાં આવે જેનાથી મેન્ટલ હેલ્થ પ્રોબ્લેમ્સને જાણી શકાય, ઓછો કરી શકાય. તેના ઉપર રિસર્ચ કરવામાં આવે. જે ટ્રેડિશનલ યુક્તિઓ છે, બરાબર, સમાજની અંદર, સોસાયટીની અંદર, તેને જાણવામાં આવે, ઇવેલ્યુએટ કરવામાં આવે. એના પછી છે ડેવલપ્ડ એન્ડ ફેસિલિટેટ મેકેનિઝમ ફોર dissemination of research findings and for translating research findings into action at the service delivery level. બરાબર. પછી શું કીધું? કે આ જે કાંઈ રિસર્ચ થાય છે, બરાબર, એના માટે એક ફેસિલિટેટ મિકેનિઝમ બનાવવામાં આવે, એક સરળ એક ઉપાય એવો બનાવવામાં આવે જેનાથી જે રિસર્ચ ફાઇન્ડિંગ્સ છે, જેટલા રિસર્ચના જે સંશોધન જે થયા છે, બરાબર છે, જે વસ્તુ સંશોધાય છે, બરાબર, તેને ડિસેમિનેશન કરવામાં આવે, તેનું પ્રચાર પ્રસાર કરવામાં આવે કે આ વસ્તુ નવી પોલિસી બહાર પડી છે, આ નિયમો નવા બહાર પડ્યા છે, બરાબર, તેને આસાન અને સાદી સિમ્પલ ભાષામાં તેને ડિસેમિનેશન કરવામાં આવે, પ્રસાર કરવામાં આવે, બરાબર. પછી એન્ડ ફોર ટ્રાન્સલેટિંગ રિસર્ચ ફાઇન્ડિંગ્સ ઇનટુ એક્શન એટ ધ સર્વિસ ડિલિવરી લેવલ. બરાબર, અને જે રિસર્ચ ફાઇન્ડિંગ્સની અંદર જે સંશોધનની અંદર જે ફાઇન્ડિંગ્સ જે વસ્તુનું સંશોધન થયું છે, બરાબર, તેને
એક્શનની અંદર લાવવામાં આવે, તેને અમલ કરવામાં આવે, બરાબર, એટ ધ સર્વિસ ડિલિવરી લેવલ સુધી, બરાબર, તેને પહોંચાડતું કરવામાં આવે, તેને પ્રેક્ટિકલી રીતે તેને સમાજની અંદર મૂકવામાં આવે. ઓકે, તેવું કહેવામાં આવ્યું છે. પછી આવે છે તો આ 7 સ્ટ્રેટેજીસ હતી નેશનલ મેન્ટલ હેલ્થ પોલિસીની. 7 સ્ટ્રેટેજીસ આપણે જોઈ છે. હવે એના પછી જોવાનું છે નેશનલ હેલ્થ પોલિસી, બરાબર. નેશનલ હેલ્થ પોલિસી તે અથવા તો NHP વોઝ ફોર્મ્યુલેટેડ ઇન 1983 એન્ડ રિવાઇઝડ ઇન 2002, બરાબર. 1983માં તે ફોર્મ્યુલેટેડ થઈ હતી, બનાવવામાં આવી હતી, અને રિવાઇઝડ ફરી પાછી તે 2002ની અંદર રિવાઇઝ થઈ હતી, અને 2002માં તે રિવાઇઝ કરવામાં આવી હતી, બરાબર. તેમાં 2002ની અંદર તેમાં કંઈક સુધારા કરીને ફરી પાછી તેને બનાવવામાં આવી હતી 2002ની અંદર. તો એના ઓબ્જેક્ટિવ્સ જોઈ લઈએ. Objectives: The main objectives of National Mental Health Policy 2002 is to achieve an acceptable standard of good health amongst the general population in the country. જનરલ પોપ્યુલેશન કન્ટ્રીની અંદર, જનરલ પોપ્યુલેશનની અંદર એના મેઇન ઓબ્જેક્ટિવ શું હતા? તો કે એક્સેપ્ટેબલ અને સ્ટાન્ડર્ડ ઓફ ગુડ હેલ્થ તેને પહોંચાડવામાં આવે. જે જનરલ પોપ્યુલેશન છે, બરાબર, કન્ટ્રીની અંદર, તેને સારી એવી એક સ્ટાન્ડર્ડવાળી ગુડ હેલ્થ તેને પહોંચાડવામાં આવે. નેશનલ મેન્ટલ હેલ્થ પોલિસીના ઓબ્જેક્ટિવ્સની અંદર આ હતું કે એવી હેલ્થને અચીવ કરવામાં આવે જે બધાને એક્સેપ્ટેબલ હોય, બધાને માન્ય હોય એવી, બરાબર, બધા માન્ય કરી શકે, બધાને ગ્રાહ્ય હોય એવી રીતે એ ગુડ હેલ્થ તેને પહોંચાડવામાં આવે, અચીવ કરવામાં આવે. પછી શું છે? ધ અપ્રોચીસ. પછી અપ્રોચીસ કીધા છે. The approaches would be to increase access to decentralized public health system by establishing new infrastructure in deficient area and by upgrading the infrastructure in the existing institution. પછી સેકન્ડ પેરેગ્રાફમાં બીજું શું કીધું કે અપ્રોચીસની વાત કરેલી છે કે પબ્લિક હેલ્થ સિસ્ટમ છે તેને ડિસેન્ટ્રલાઇઝડ કરવામાં આવે. પબ્લિક હેલ્થ સિસ્ટમને ડિસેન્ટ્રલાઇઝડ કરવી એટલે શું? તો કે તેને વિભાગોમાં વિભાગ કરવામાં આવે, બરાબર, તેના વિભાગો પાડી દેવામાં આવે, ડિસેન્ટ્રલાઇઝડ કરવામાં આવે. જેમ કે જે સેન્ટ્રલ છે, સેન્ટ્રલ ગવર્મેન્ટ છે, તે સ્ટેટ ગવર્મેન્ટને ઇન્ડિપેન્ડન્ટ અથવા તો ઇન્ડિપેન્ડન્ટ રહેવાનું કહે છે કે સ્ટેટ છે તે પોતાના જાતે તે નિર્ણય લઈ શકે છે, બરાબર છે, તે પોતે ફેરફાર કરી શકે છે, તે ઇન્ડિપેન્ડન્ટ છે, બરાબર. પછી સ્ટેટ છે તે શું કરે છે? તે ડિસ્ટ્રિક્ટ વાઇઝ તેને વિભાગો પાડી દેશે, સેન્ટ્રલાઇઝ કરી દેશે કે ડિસ્ટ્રિક્ટ વાઇઝ જે એરિયા છે, જે જિલ્લાઓ છે, બરાબર, તેના પ્રમાણે તેના નિયમો છે, જે પોલિસી છે, જેમાં ફેરફાર છે તે કરી શકશે, બરાબર. ડિસ્ટ્રિક્ટ વાઇઝમાંથી પછી બ્લોક લેવલ ઉપર તેને ડિવાઇઝ કરવામાં આવે, બરાબર. એટલે ડિસેન્ટ્રલાઇઝડ થઈ ગયું, બરાબર. પહેલાં સેન્ટ્રલાઇઝડ હતું, જે મેઇન ઓથોરિટી હોય, બરાબર, ગવર્મેન્ટની અંદર, સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર જે મેઇન ઓથોરિટી હોય, જે નિયમ બનાવે છે, તે બધા કર્મચારીઓને એક સરખો ને એક સમાન બધી જગ્યાએ જોવા મળે છે, બરાબર. ડિસેન્ટ્રલાઇઝથી શું થાય કે બધી જગ્યાએ અલગ અલગ વિભાગો પાડી દેવામાં આવે છે, પોતપોતાની રીતે બધા ઇન્ડિપેન્ડન્ટ હોય છે. એટલે ડિસેન્ટ્રલાઇઝડ પબ્લિક હેલ્થ સિસ્ટમ છે તેને ડિસેન્ટ્રલાઇઝડ કરવામાં આવી બાય એસ્ટાબ્લિશ એ ન્યૂ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બરાબર, નવી સંસ્થાઓ બનાવવામાં આવી. ઇન ડેફિશિયન્ટ એરિયા, જે એરિયામાં જ્યાં ઉણપ છે, બરાબર, ડેફિશિયન્ટ એરિયા છે તે જગ્યા પર. એન્ડ બાય અપગ્રેડિંગ ધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન ધ એક્ઝિસ્ટિંગ ઇન્સ્ટિટ્યુશન, જે એક્ઝિસ્ટિંગ ઇન્સ્ટિટ્યુશન છે, જે હાલમાં રન કરે છે, બરાબર, એવી જેટલી ઇન્સ્ટિટ્યુશન છે તેની અંદર તેના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર અપગ્રેડેશન કરવામાં આવ્યું, બરાબર, અપગ્રેડ કરવામાં આવ્યા તેને, બરાબર. આ તેના અપ્રોચેસ હતા. પબ્લિક હેલ્થ સિસ્ટમને ડિસેન્ટ્રલાઇઝડ કરવું, નવી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, નવી સંસ્થાઓ છે ડેફિશિયન્ટ એરિયામાં, બરાબર, જ્યાં જેની જરૂર છે તેને એસ્ટાબ્લિશ્ડ કરવા, અને જે એક્ઝિસ્ટિંગ અને જે હાલમાં જેટલી સંસ્થાઓ છે, બરાબર, સંસ્થાઓ એટલે જેટલા દવાખાનાઓ છે, બરાબર, જે મેન્ટલ હેલ્થ કેર અથવા તો હેલ્થ કેર આપે છે, જનરલ હેલ્થ કેર આપે છે, બરાબર, તેવી સંસ્થાની વાત કરેલી છે. તેની અંદર નવા સુધારા કરવા, તેની અંદર અપગ્રેડેશન કરવું, બરાબર. તેના પછી છે સ્પેસિફિક રિકમેન્ડેશન વિથ રિગાર્ડ ટુ મેન્ટલ હેલ્થ. પછી મેન્ટલ હેલ્થની અંદર સ્પેસિફિક રિકમેન્ડેશન કરવામાં આવી, બરાબર, સ્પેસિફિક એવી ભલામણો કરવામાં આવી મેન્ટલ હેલ્થને રિગાર્ડેડ. તો તેની અંદર શું છે? અપગ્રેડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓફ ઇન્સ્ટિટ્યુશન એટ સેન્ટ્રલ ગવર્મેન્ટ એક્સપેન્સ સો અઝ ટુ
સિક્યોર ધ હ્યુમન રાઇટ્સ ઓફ ધીસ વુલનેરેબલ સેગમેન્ટ ઓફ સોસાયટી. બરાબર, જે ઇન્સ્ટિટ્યુશન છે, બરાબર, જે એક્ઝિસ્ટિંગ ઇન્સ્ટિટ્યુશન છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, બરાબર, તેને અપગ્રેડ કરવામાં આવે. બરાબર છે, તેમાં અપગ્રેડેશન કરવામાં આવે બાય સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા તેમાં અપગ્રેડેશન કરવામાં આવે, જેનાથી શું થઈ શકે, જેનાથી જે વુલનેરેબલ સેગમેન્ટ ઓફ સોસાયટી છે, એટલે જે નબળા વર્ગો છે સોસાયટીની અંદર, તેના હ્યુમન રાઇટ્સ, બરાબર, માનવ અધિકારો છે તે જળવાઈ રહે. બરાબર, તેના પછી શું કીધું, envisages a network of decentralized mental health service for ameliorating the more common categories of disorders. બરાબર, ડિસેન્ટ્રલાઇઝ કરવાનું envisages એટલે એવા શું ધારવામાં આવ્યું હતું કે આનાથી શું ફેરફાર આવશે, તો કે ડિસેન્ટ્રલાઇઝ મેન્ટલ હેલ્થ સર્વિસ કરવાથી એમ્લિયોરેટિંગ કે એમાં કંઈક નવા એવા બેટર સુધારા આવશે. બરાબર, ફોર બેટર ન્યૂ, બરાબર, એમ્લિયોરેટિંગનો મતલબ થાય કે તેનાથી કંઈક નવું કરવામાં આવે, નવા સુધારા કરવામાં આવશે. બરાબર, મેન્ટલ હેલ્થની અંદર ફોર કોમન કેટેગરીઝ ઓફ ડિસઓર્ડર્સની અંદર નવા કંઈક સુધારા થઈ શકે. બરાબર, તેવું માનીને જે મેન્ટલ હેલ્થ સર્વિસ છે તેને ડિસેન્ટ્રલાઇઝ કરવામાં આવ્યું. બરાબર, ડિસેન્ટ્રલાઇઝની આપણે આગળ મેં વાત કરી. બરાબર, નાના વિભાગોમાં તેનું વિસ્તરણ કરવું, તેને ડિસેન્ટ્રલાઇઝ કરવામાં આવી હતી, જેનાથી મેન્ટલ હેલ્થ સર્વિસ છે તે સારી બેટર થઈ શકે. બરાબર, તેમાં નવા સુધારા થઈ શકે અને કેવા બેટર. પછી છે સ્પેસિફિક ડિસ્કશન રિગાર્ડિંગ મેન્ટલ હેલ્થ રિગાર્ડિંગ સ્પેસિફિક ડિસ્કશનની અંદર શું છે, મેન્ટલ હેલ્થ ડિસઓર્ડર આર એકચ્યુઅલી મચ મોર પ્રિવેલન્ટ દેન ઇઝ અપિયરન્ટ ઓન ધ સરફેસ. બરાબર, મેન્ટલ હેલ્થ ડિસઓર્ડર છે, બરાબર, એ મચ મોર પ્રિવેલન્ટ છે, મચ મોર એકદમ વધારે પ્રમાણમાં પ્રિવેલન્ટ છે, ફેલાયેલા છે, સમાજની અંદર દેખાય છે. બરાબર, જે છે એના કરતાં વધારે છે. અપિયરન્ટ ઓન ધ સરફેસ, ધેન ઇઝ અપિયરન્ટ ઓન ધ સરફેસ, જેટલા મેડિકલ પર્સનના કોન્ટેક્ટમાં આવે છે, જે હેલ્થ અથવા તો હોસ્પિટલાઇઝેશન થાય છે, બરાબર, એના કરતાં વધારે મોર પ્રિવેલન્ટ છે, વધારે પ્રમાણમાં ફેલાયેલા છે, સોસાયટીની અંદર જોવા મળે છે. while such disorder do not contribute significantly to mortality. બરાબર, એમાંથી એ ડિસઓર્ડરમાંથી એવા કોઈ ડિસઓર્ડર નથી કે જે બહુ ઓછા જે ડિસઓર્ડર એવા છે કે જે મોર્ટાલિટી અથવા તો મૃત્યુ દર તેનાથી મૃત્યુ થઈ શકે. બરાબર છે, ડુ નોટ while such disorder, એમાંથી જેવા ડિસઓર્ડર છે જેનાથી મોર્ટાલિટી થઈ શકે, બરાબર, મૃત્યુ થઈ શકે. બરાબર, પણ મચ એવા બાકીના એવા ડિસઓર્ડર છે તે સામાન્ય છે તેવું કહેવામાં આવે છે. they have a serious bearing on the quality of life of the affected person and their families. બરાબર છે, તે અફેક્ટેડ જે પર્સન છે, જે અફેક્ટેડ માણસ છે અને તેના ફેમિલી મેમ્બર્સ છે, બરાબર, તેની લાઈફમાં એક સારો એવો પ્રભાવ કરે છે. બરાબર છે, અફેક્ટેડ કરે છે. એટલે જે અસરગ્રસ્ત વ્યક્તિ અને જેના ફેમિલી મેમ્બર્સ છે, બરાબર, તેની લાઈફમાં, બરાબર છે, તેની લાઈફ દરમિયાન જે મેન્ટલ ડિસઓર્ડર છે તે ગંભીર એવી અસરો કરે છે. બરાબર, સિરિયસ બિયરિંગ ઓન ધ ક્વોલિટી ઓફ લાઈફ ઓફ ધ અફેક્ટેડ પર્સન એન્ડ ધેર ફેમિલીઝ. બરાબર, અને એના ફેમિલી પર્સ. પછી સમટાઇમ્સ બેઝડ ઓન રિલિજિયસ ફેથ મેન્ટલ ડિસઓર્ડર આર ટ્રીટેડ એઝ અ સ્પિરિચ્યુઅલ અફિલિએશન. બરાબર, અને સમટાઇમ્સ એટલે ઘણીવાર જે મેન્ટલ ડિસઓર્ડર છે, બરાબર, તેને એક સ્પિરિચ્યુઅલ અફિલિએશન, બરાબર, કે આધ્યાત્મિક રીતે તેને ટ્રીટ કરવામાં આવે છે, ટ્રીટેડ એઝ એ આધ્યાત્મિક. બરાબર, કોઈ કે ભુવાઓ છે, બરાબર છે, અંધશ્રદ્ધા છે, તેના દ્વારા તેને ટ્રીટ કરવામાં આવે છે. ધીસ હેઝ લીડ ટુ એસ્ટાબ્લિશમેન્ટ ઓફ અનલાઇસન્સ્ડ મેન્ટલ ઇન્સ્ટિટ્યુશન એઝ એન એડજન્ટ ટુ રિલિજિયસ ઇન્સ્ટિટ્યુશન વેર રિલાયન્સ ઇઝ પ્લેસ્ડ ઓન ફેથ ક્યોર. પછી શું થયું, આના લીધે શું થયું કે એવી એસ્ટાબ્લિશ્ડ અનલાઇસન્સ્ડ મેન્ટલ ઇન્સ્ટિટ્યુશન છે જે એસ્ટાબ્લિશ થઈ. બરાબર, જે અનલાઇસન્સ્ડ છે, જેને કોઈ લાઇસન્સ નથી, એની પાસે એવો આધાર નથી કે તે મેન્ટલ ડિસઓર્ડરને છે તે ટ્રીટ કરી શકે. બરાબર, એટલે કે મસ્જિદ છે, મંદિર છે, બરાબર, ત્યાં આવા લોકોને લઈ જાય છે અને ત્યાં એને ટ્રીટ કરવામાં આવે છે. બરાબર, બાય ટ્રેડિશનલ અથવા સ્પિરિચ્યુઅલ રીતે, બરાબર, આધ્યાત્મિક રીતે તેને ટ્રીટ કરવામાં આવે છે. અનલાઇસન્સ મેન્ટલ ઇન્સ્ટિટ્યુશન છે તેવા એસ્ટાબ્લિશ થયા. એન એજન્ટ ટુ રિલિજિયસ ઇન્સ્ટિટ્યુશન વેર રિલાયન્સ ઇઝ પ્લેસ્ડ ઓન ફેથ ક્યોર. Unlicensed mental institution as an adjunct to religious institution where reliance is placed on faith and cure.
બરાબર, અનલાઇસન્સ મેન્ટલ ઇન્સ્ટિટ્યુશન છે જેનું એસ્ટાબ્લિશ થયું, બરાબર. કારણ કે લોકો એવું માનતા કે આ જે મેન્ટલ ડિસઓર્ડર છે તે કોઈ આધ્યાત્મિક કોઈ એવા ગુનાને લીધે તેને મેન્ટલ ડિસઓર્ડર એવા માંદગી થઈ છે, બરાબર, જેના લીધે આધ્યાત્મિક જે અનલાઇસન્સ જે મેન્ટલ ઇન્સ્ટિટ્યુશન છે, બરાબર, એટલે કે આપણે જોયું હોય કે કોઈ એવા મંદિર છે કે કોઈ મસ્જિદ છે, દરગાહ છે, બરાબર, ત્યાં આવા લોકોને લઈ જાય છે અને ત્યાં તે એક એના શ્રદ્ધા અને વિશ્વાસ દ્વારા તેને એ ક્યોર થઈ જાય એવું લોકો માને છે, બરાબર છે. તેનાથી તેને ક્યોર કરવામાં આવતા, બરાબર, એવું આમાં દર્શાવવામાં આવ્યું છે, એવું આમાં કહેવામાં આવ્યું છે. જેનાથી તે અનલાઇસન્સ્ડ કહેવાય, બરાબર, તેને કોઈ પરમિશન તો હોતી નથી, એટલે તેને અનલાઇસન્સ મેન્ટલ ઇન્સ્ટિટ્યુશન કીધું છે. આ જેન એક્જન્ટ ટુ રિલિજિયસ ઇન્સ્ટિટ્યુશન, બરાબર, અને એક રિલિજિયસ ઇન્સ્ટિટ્યુશન એને નામ આપવામાં આવ્યું, બરાબર, જેને લાગુ પડતા રિલિજિયસ હોય, બરાબર, તેમાં જાય છે, બરાબર, મંદિર હોય, મસ્જિદ હોય, દરગાહ હોય, બરાબર, કોઈ એવા સાધુ બાવા હોય જેને રિલિજિયસ ઇન્સ્ટિટ્યુશન વેર રિલાયન્સ ઇઝ પ્લેસ્ડ ઓન ફેથ એન્ડ ક્યોર, બરાબર, ફેથ એન્ડ ક્યોર, તેને વિશ્વાસ અને શ્રદ્ધાથી તે સાજા થઈ જાય તેવું એ લોકોમાં એવી માન્યતા હતી. સિરિયસ કન્ડિશન ઓફ મેન્ટલ ડિસઓર્ડર રિક્વાયર હોસ્પિટલાઇઝેશન એન્ડ ટ્રીટમેન્ટ અંડર ટ્રેન્ડ સુપરવિઝન, બરાબર. જે સિરિયસ મેન્ટલ ડિસઓર્ડર છે તેના માટે તો હોસ્પિટલાઇઝેશનની અને એક ટ્રીટમેન્ટની જરૂર પડતી અંડર ટ્રેન્ડ સુપરવિઝન, બરાબર, જે સિરિયસ મેન્ટલ ડિસઓર્ડર છે તેમાં. પછી મેન્ટલ હેલ્થ ઇન્સ્ટિટ્યુશન આર હોપફુલી ડિફિશિયન્ટ ઇન ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ ટ્રેન્ડ મેન પાવર. મેન્ટલ હેલ્થ ઇન્સ્ટિટ્યુશન છે તેની અંદર ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટ્રેન્ડ મેન પાવર છે, બરાબર છે, જે ટ્રેન્ડ સ્ટાફ છે તેની કમી તો હતી. નેશનલ હેલ્થ પોલિસી 2002 વિલ એડ્રેસ ઇટસેલ્ફ ટુ ધીસ ડેફિશિયન્સી ઇન ધ પબ્લિક હેલ્થ સેક્ટર. નેશનલ હેલ્થ પોલિસી 2002 છે એ પોતે જ જે ડેફિશિયન્સી છે, જે આ કમી છે, જે ઉણપ છે, તેને પૂરી કરતી હતી પબ્લિક હેલ્થ સેક્ટરની અંદર, બરાબર. તો નેશનલ હેલ્થ પોલિસીમાં આપણે શું જોયું, તો તે 1983ની અંદર ફોર્મ્યુલેટેડ થઈ હતી અને રિવાઇઝ તેમાં ફરીથી સુધારા વધારા કરીને 2002ની અંદર તેને ફરીથી અમલમાં લાવવામાં આવી. પછી એના ઓબ્જેક્ટિવ્સની અંદર જોઈએ કે મેઇન ઓબ્જેક્ટિવ્સ એના શું હતા, તો કે અચીવેબલ એક્સેપ્ટેબલ સ્ટાન્ડર્ડ ઓફ ગુડ હેલ્થ પબ્લિકની અંદર, જનરલ પોપ્યુલેશનની અંદર, બરાબર, આખા દેશમાં એક સારી એવી ગુડ હેલ્થ છે તે પહોંચાડવામાં આવે. પછી શું કીધું, પછી એના અપ્રોચેસ કીધા હતા કે ડિસેન્ટ્રલાઇઝડ જે પબ્લિક હેલ્થ સિસ્ટમ છે તેને ડિસેન્ટ્રલાઇઝ કરવામાં આવે અને નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, નવી હેલ્થ ફેસિલિટી છે તેને બનાવવામાં આવે અને જે હાલમાં જે હેલ્થ ફેસિલિટી છે એની અંદર અપગ્રેડેશન કરવામાં આવે, તેને અપડેટ કરવામાં આવે. પછી સ્પેસિફિક રિકમેન્ડેશન કીધું છે મેન્ટલ હેલ્થમાં સ્પેસિફિક રિકમેન્ડેશન આપ્યા કે સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા જે ઇન્સ્ટિટ્યુશન છે તેને અપગ્રેડેશન કરવામાં આવે, જેનાથી હ્યુમન રાઇટ્સ છે, જે વુલનરેબલ જેવા સોસાયટી એવા ગ્રુપ છે, જરૂરિયાતમંદવાળા ગ્રુપ છે સોસાયટીના, તેના હક છે, માનવ અધિકાર છે તે જળવાઈ રહે. પછી એક એવું ડિસેન્ટ્રલાઇઝ નેટવર્ક કરવાનું કારણ એવું હતું કે જેનાથી જે નવી સંશોધનો અને સારી એવી મેન્ટલ હેલ્થ છે તે મળી રહે. પછી સ્પેસિફિક ડિસ્કશન કરવામાં આવ્યું મેન્ટલ હેલ્થમાં રિગાર્ડિંગ મેન્ટલ હેલ્થ, બરાબર. તેમાં મેન્ટલ હેલ્થ જે છે તે ઘણી બધી પ્રિવેલેન્ટ છે, બરાબર, પણ ઘણી બધી ફેલાયેલી છે, બરાબર, ઓન ધ અપિયરન્ટ ઓન ધ સરફેસ, બરાબર. જેટલી સમાજમાં દેખાય છે એના કરતાં વધારે મેન્ટલ હેલ્થનો ફેલાવો છે, મેન્ટલ હેલ્થ ડિસઓર્ડરનો, ઓકે. પછી તે ઘણા એવા વાઇલ સચ ડિસઓર્ડર ડુ નોટ કન્ટ્રીબ્યુટ સિગ્નિફિકન્ટલી ટુ મોર્ટાલિટી, બરાબર. જેમાંથી ઘણા એવા ડિસઓર્ડર છે, બરાબર છે, તે મોર્ટાલિટી એટલે તેનાથી મૃત્યુ થઈ શકે, બરાબર, તેવા કોઈ ડિસઓર્ડર બહુ ઓછા છે, બહુ જૂજ છે, બરાબર. દે હેવ એ સિરિયસ બિયરિંગ વિથ ધ ક્વોલિટી ઓફ લાઈફ. પછી તે માણસ જે અફેક્ટેડ પર્સન છે અને એની ફેમિલી છે, બરાબર, તેના ઉપર એક ખરાબ અસર કરે છે. તેનાથી મૃત્યુ તો નથી થતું, પણ જે અફેક્ટેડ પર્સન છે અને તેની ફેમિલી છે તેના પરિવાર ઉપર, તેની લાઈફ ઉપર તે ગંભીર અસર પાડે છે, બરાબર, તે એવું કહે છે. પછી આ રિલિજિયસની અને મેન્ટલ ડિસઓર્ડર કઈ રીતે ટ્રીટ થાય, બરાબર, જે ભુવાઓ છે કે અંધશ્રદ્ધાનો જે સહારો લે છે, બરાબર છે, તેની વાત થઈ. પછી સિરિયસ મેન્ટલ ડિસઓર્ડર હોય છે તેના માટે તો હોસ્પિટલાઇઝેશનની અને ટ્રેન્ડ સુપરવિઝનની જરૂર પડે છે. મેન્ટલ હેલ્થની અંદર ડેફિશિયન્સી ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે હોસ્પિટલ દવાખાના છે એટલે ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જે ટ્રેન્ડ મેન પાવર છે તેની તો તેની ઘટ તો હતી જ. પછી નેશનલ હેલ્થ પોલિસી 2002 છે તેને આ જે ડેફિશિયન્સી છે તેને પૂરી કરી. ઇટ વિલ બી એડ્રેસ ઇટ સેલ્ફ ધીસ ડેફિશિયન્સી ઇન ધ પબ્લિક હેલ્થ સેક્ટરની અંદર જે ડેફિશિયન્સી જે કમી છે તેને નેશનલ હેલ્થ પોલિસી છે તે પૂરી કરે છે. હવે આવે છે નેશનલ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ. નેશનલ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ શું છે? ધ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લોન્ચ ધ નેશનલ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ અથવા તો NMHP
ઇન 1982 અંદર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા નેશનલ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ છે તેને લોન્ચ કરવામાં આવ્યો. કીપિંગ ઇન વ્યૂ ધ હેવી બર્ડન ઓફ મેન્ટલ ઇલનેસ ઇન ધ કોમ્યુનિટી એન્ડ ધ એબ્સોલ્યુટ ઇનએડિક્વસી ઓફ મેન્ટલ હેલ્થ કેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન ધ કન્ટ્રી ટુ ડીલ વિથ ઇટ. કીપિંગ ઇન વ્યૂ એટલે શું જોતા, તો કે કન્ટ્રીની અંદર હેવી મેન્ટલ ઇલનેસ અને મેન્ટલ ડિસઓર્ડરના હેવી બર્ડન લીધે વધારે પ્રમાણમાં ફેલાવા, વધારે પ્રમાણના કેસીસને લીધે અને જોઈને ઇન ધ કમ્યુનિટીની અંદર એન્ડ ધ એબ્સોલ્યુટ ઇનએડિક્વસી, બરાબર, એક તંગી, બરાબર, ઉણપ કહી શકાય મેન્ટલ હેલ્થ કેરની અંદર જે કન્ટ્રીની અંદર જોવા મળતી, તેની સામે ડીલ વિથ કરી શકે, એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેની સામે ડીલ કરી શકે, તેને ઓછો કરી શકે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન ધ કન્ટ્રી ટુ ડીલ વિથ ઇટ, બરાબર, કન્ટ્રી છે તેની સામે ડીલ કરી શકે. પછી છે એમ્સ, પ્રિવેન્શન એન્ડ ટ્રીટમેન્ટ ઓફ મેન્ટલ ન્યુરોલોજિકલ ડિસઓર્ડર એન્ડ ધેર એસોસિએટેડ ડિસેબિલિટી. નેશનલ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામના એમ શું હતા, તો કે મેન્ટલ ન્યુરોલોજિકલ ડિસઓર્ડર છે તેને પ્રિવેન્ટ કરી શકે, પ્રિવેન્શન કરી શકે અને ટ્રીટમેન્ટ કરી શકે, અને સાથે એસોસિએટેડ ડિસેબિલિટી છે, બરાબર, તેની સાથેની જે ડિસેબિલિટી છે તેને. પછી યુઝ ઓફ મેન્ટલ હેલ્થ ટેકનોલોજી ટુ ઇમ્પ્રૂવ જનરલ હેલ્થ સર્વિસ, બરાબર, મેન્ટલ હેલ્થ ટેકનોલોજીનો યુઝ કરવામાં આવે જેનાથી જનરલ હેલ્થ સર્વિસ છે તે ઇમ્પ્રૂવ થઈ શકે, વધી શકે. નવી નવી ટેકનોલોજીનો તેમાં યુઝ કરવામાં આવે, તેની અંદર સામેલ કરવામાં આવે, જેનાથી જનરલ હેલ્થ પણ સારી બને. એપ્લિકેશન ઓફ મેન્ટલ હેલ્થ પ્રિન્સિપલ્સ ઇન ટોટલ નેશનલ ડેવલપમેન્ટ ટુ ઇમ્પ્રૂવ ક્વોલિટી ઓફ લાઈફ. એપ્લિકેશન ઓફ મેન્ટલ હેલ્થ પ્રિન્સિપલ્સ, નવા મેન્ટલ હેલ્થ પ્રિન્સિપલ્સ છે તેનું એપ્લિકેશન. મેન્ટલ હેલ્થ પ્રિન્સિપલ્સ છે એ ટોટલ નેશનલ ડેવલપમેન્ટ છે તેની અંદર એપ્લિકેશન કરવામાં આવે, એપ્લાય કરવામાં આવે, જેનાથી ક્વોલિટી ઓફ લાઈફ છે તે ઇમ્પ્રૂવ થઈ શકે. પછી છે ઓબ્જેક્ટિવ્સ. ઓબ્જેક્ટિવ્સ શું કીધા છે, ટુ એન્શ્યોર અવેલેબિલિટી એન્ડ એક્સેસિબિલિટી ઓફ મિનિમમ મેન્ટલ હેલ્થ કેર ફોર ઓલ ઇન ધ foreseeable future, particularly to the most vulnerable and underprivileged section of the population. ઓબ્જેક્ટિવ્સની અંદર જે મિનિમમ મેન્ટલ હેલ્થ કેર છે, બરાબર, નાનામાં નાની જે મેન્ટલ હેલ્થ કેર છે, સામાન્યમાં મેન્ટલ હેલ્થ કેર છે, બરાબર છે, તેની ખાતરી કરવામાં આવે, બરાબર, કે ફ્યુચરમાં એવી ખાતરી કરવામાં આવે કે તેની અવેલેબિલિટી છે તે છે અને એની એક્સેસિબિલિટી, બરાબર, તે પહોંચી શકે છે કે નહીં, મળે છે કે નહીં, બરાબર છે, તેવી એની ખાતરી કરવામાં આવે. કેર ફોર ઓલ ઇન ધ ફોરસિબલ ફ્યુચર, બરાબર, ફ્યુચરની આવતા ભવિષ્યમાં તેની મળે છે કે નહીં, બરાબર, તેવી ખાતરી પણ કરવામાં આવે. પર્ટિક્યુલરલી ટુ ધ મોસ્ટ વુલનેરેબલ એન્ડ અંડર પ્રિવિલેજ સેક્શન ઓફ ધ પોપ્યુલેશન, બરાબર, પર્ટિક્યુલરલી કોણ, તો કે જે મોસ્ટ વુલનેરેબલ જે સેક્શન છે, જરૂરિયાતમંદવાળા જે લોકો છે, બરાબર છે, તેવા લોકો, અને અંડર પ્રિવિલેજ સેક્શન ઓફ ધ પોપ્યુલેશન, જે પોપ્યુલેશન અંદર અંડર પ્રિવિલેજ છે, બરાબર, તેવા લોકોને. ટુ એન્કરેજ એપ્લિકેશન ઓફ મેન્ટલ હેલ્થ નોલેજ ઇન જનરલ હેલ્થ કેર એન્ડ સોશિયલ ડેવલપમેન્ટ. મેન્ટલ હેલ્થ, જેની અંદર મેન્ટલ હેલ્થ નોલેજને જનરલ હેલ્થ કેર અને સોશિયલ ડેવલપમેન્ટની અંદર એન્કરેજ કરવામાં આવે, બરાબર. મેન્ટલ હેલ્થ નોલેજ છે, મેન્ટલ હેલ્થ નોલેજને તેની જનરલ હેલ્થ અને સોશિયલ ડેવલપમેન્ટ કઈ રીતે કરવું, બરાબર, તેની અંદર એન્કરેજ કરવામાં આવે, સમાવેશ કરવામાં આવે. તેના પછી છે ટુ પ્રમોટ કોમ્યુનિટી પાર્ટિસિપેશન ઇન ધ મેન્ટલ હેલ્થ સર્વિસ ડેવલપમેન્ટ એન્ડ ટુ સ્ટિમ્યુલેટ ફોર ટુવર્ડ સેલ્ફ હેલ્પ ઇન ધ કમ્યુનિટી. મેન્ટલ હેલ્થ સર્વિસમાં કમ્યુનિટીનું પાર્ટિસિપેશન થાય એવા પ્રોત્સાહન કરવામાં આવે, જેનાથી કમ્યુનિટી છે તે પોતે એવા ઇફોર્ટ્સ લઈ શકે, જેનાથી ઇફોર્ટ સ્ટિમ્યુલેટ થાય, જેનાથી કમ્યુનિટી છે પોતે જ સેલ્ફ હેલ્પ, બરાબર, સ્વસહાય, બરાબર, કમ્યુનિટી પોતે જ પોતાની સ્વસહાય કરી શકે, બરાબર, પોતે જ ઇન્ડિપેન્ડન્ટ બને, બરાબર, મેન્ટલ હેલ્થ સર્વિસની અંદર તેના પાર્ટિસિપેશન કરવાથી. પછી આવે છે સ્ટ્રેટેજીસ. સ્ટ્રેટેજીસની અંદર ઇન્ટિગ્રેશન ઓફ મેન્ટલ હેલ્થ વિથ પ્રાઇમરી હેલ્થ કેર થ્રુ ધ નેશનલ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ. નેશનલ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ દ્વારા પ્રાઇમરી હેલ્થ કેરને મેન્ટલ હેલ્થ વિથ પ્રાઇમરી હેલ્થ કેર થ્રુ ધ નેશનલ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ. પ્રાઇમરી હેલ્થ છે, નેશનલ મેન્ટલ હેલ્થ પ્રોગ્રામ દ્વારા પ્રાઇમરી હેલ્થ કેરની સાથે મેન્ટલ હેલ્થને ઇન્ટિગ્રેશન કરવામાં આવે, તેની સાથે જોડવામાં આવે. તેના પછી છે પ્રોવિઝન ઓફ ટર્શરી કેર ઇન્સ્ટિટ્યૂટ ફોર ટ્રીટમેન્ટ ઓફ મેન્ટલ ડિસઓર્ડર.
બરાબર. ટર્સરી કેર ઇન્સ્ટિટ્યૂટ છે બરાબર, તે જે થર્ડ લેવલના ઇન્સ્ટિટ્યૂટ છે, જે ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર છે, હાઈ લેવલ ઉપર છે, તેનું પ્રોવિઝન કરવામાં આવે જે મેન્ટલ ડિસઓર્ડરની ટ્રીટમેન્ટ કરી શકે. ઇરેડિકેટિંગ stigmatization of mental ill patient and protecting their rights through regulatory institutions like the Central Mental Health Authority and State Mental Health Authority. બરાબર. સોસાયટીની અંદર સ્ટિગ્માઇઝેશન છે બરાબર છે, એવી અલગ અલગ પ્રકારની જુદી જુદી માન્યતાઓ છે મેન્ટલી ઇલ પેશન્ટ વચ્ચે, તેને ઇરેડિકેટ, તેને નાબૂદ કરવામાં આવે, ઓછી કરવામાં આવે, અને પેશન્ટના જે રાઇટ્સ છે, જે માનવ અધિકાર છે, તેને પ્રોટેક્ટ કરવામાં આવે થ્રુ ધ રેગ્યુલેટરી ઇન્સ્ટિટ્યુશન લાઇક કેવી સેન્ટ્રલ મેન્ટલ હેલ્થ ઓથોરિટી એન્ડ સ્ટેટ મેન્ટલ હેલ્થ ઓથોરિટી દ્વારા તેનું રેગ્યુલેશન કરવામાં આવે. પછી આવે છે અપ્રોચીસ. ઇન્ટિગ્રેશન ઓફ મેન્ટલ હેલ્થ કેર સર્વિસ વિથ ધ એક્ઝિસ્ટિંગ જનરલ હેલ્થ સર્વિસ. મેન્ટલ હેલ્થ કેર સર્વિસ છે બરાબર, તેને જનરલ હેલ્થ સર્વિસની સાથે ઇન્ટિગ્રેશન કરવામાં આવે. યુટિલાઇઝેશન ઓફ ધ એક્ઝિસ્ટિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર of health service and also deliver the minimum mental health care service. existing infrastructure of health service ના યુઝથી હેલ્થ કેર સર્વિસ છે તે મિનિમમ મેન્ટલ હેલ્થ કેર સર્વિસ છે તેને ડિલિવર કરી શકાય, પહોંચાડી શકાય બરાબર. જે હાલમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે બરાબર હેલ્થ કેર સર્વિસ રિલેટેડ, તેના યુઝથી, તેના ઉપયોગથી મિનિમમ મેન્ટલ હેલ્થ સર્વિસ કેર છે તે પહોંચાડી શકાય. પ્રોવિઝન ઓફ અપ્રોપ્રિએટ ટાસ્ક ઓરિએન્ટેડ ટ્રેનિંગ ટુ ધ એક્ઝિસ્ટિંગ હેલ્થ સ્ટાફ. બરાબર, એવું પ્રોવિઝન રાખવામાં આવે કે જે ટ્રેનિંગ સ્ટાફ છે તેને ટાસ્ક ઓરિએન્ટેડ ટ્રેનિંગ આપીને તેને ટ્રેન્ડ કરી શકાય. બરાબર. પ્રોવિઝન ઓફ અપ્રોપ્રિએટ ટાસ્ક ઓરિએન્ટેડ ટ્રેનિંગ ટુ ધ એક્ઝિસ્ટિંગ હેલ્થ સ્ટાફ. બરાબર, જે એક્ઝિસ્ટિંગ હેલ્થ સ્ટાફ છે બરાબર, જે હાલમાં નિમણૂક થયેલા જે સ્ટાફ છે બરાબર, તેને ટાસ્ક ઓરિએન્ટેડ ટ્રેનિંગ આપીને તેને ટ્રેનિંગ આપવું જોઈએ તેવું પ્રોવિઝન કરવામાં આવ્યું. પછી લિંકેજ ઓફ મેન્ટલ હેલ્થ સર્વિસ વિથ ધ એક્ઝિસ્ટિંગ કોમ્યુનિટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ. મેન્ટલ હેલ્થ સર્વિસ વિથ ધ એક્ઝિસ્ટિંગ કોમ્યુનિટી ડેવલપમેન્ટ પ્રોગ્રામને લિંક કરવામાં આવ્યા બરાબર. જે હાલમાં એક્ઝિસ્ટ કરે છે એવા કોમ્યુનિટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ છે અને એની સાથે મેન્ટલ હેલ્થ સર્વિસ છે તેને લિંક કરવામાં આવ્યું, જોડવામાં આવ્યું. હવે એના પછી આવે છે કમ્પોનેન્ટ્સ. ટ્રીટમેન્ટ્સ મલ્ટિપલ લેવલ. તે પહેલું છે ટ્રીટમેન્ટ મલ્ટિપલ લેવલ. વિલેજ એન્ડ સબ સેન્ટર લેવલ મલ્ટીપર્પઝ વર્કર બરાબર. વિલેજ અને સબ સેન્ટર લેવલ ઉપર શું હોય? મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર MPW એન્ડ હેલ્થ સુપરવાઇઝર એટલે કે HS અંડર ધ સુપરવિઝન ઓફ મેડિકલ ઓફિસર ટુ બી ટ્રેન્ડ ફોર. બરાબર. મેડિકલ ઓફિસરની હેઠળ એની નીચે કોણ આવે તો કે વિલેજની અંદર સબ સેન્ટર લેવલની અંદર મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એટલે કે MPW અને હેલ્થ સુપરવાઇઝર એટલે કે HS બરાબર, જે મેડિકલ ઓફિસરની અંદર આવે છે. મેડિકલ ઓફિસર એ ટ્રેન્ડ હોવા જોઈએ કે કેની અંદર? મેનેજમેન્ટ ઓફ સાયકાટ્રિક ઇમરજન્સી, એડમિનિસ્ટ્રેશન એન્ડ સુપરવિઝન ઓફ મેન્ટેનન્સ ટ્રીટમેન્ટ ફોર ક્રોનિક સાયકાટ્રિક ડિસઓર્ડર. બરાબર. એડમિનિસ્ટ્રેશન અને સુપરવિઝન કરી શકે અને એનું મેન્ટેનન્સ કરી શકે, ટ્રીટમેન્ટ કરી શકે ફોર ક્રોનિક સાયકાટ્રિક ડિસઓર્ડર્સની અંદર. પછી છે ડાયગ્નોસિસ એન્ડ મેનેજમેન્ટ ઓફ ગ્રાન્ડ એપિલેપ્સી સ્પેશિયલી ઇન ચિલ્ડ્રન. બરાબર. ચિલ્ડ્રનની અંદર વધારે પડતી જોવા મળતી ગ્રાન્ડ મલ એપિલેપ્સી છે બરાબર, તે એક આંચકીનો એક ટાઈપ છે બરાબર, એક પ્રકારની આંચકી છે જે નાના બાળકોમાં વધારે પ્રમાણમાં જોવા મળે. તેનું ડાયગ્નોસિસ કરી શકે અને એનું મેનેજમેન્ટ કરી શકે બરાબર, સારી રીતે તેને ચેક કરી શકે. પછી છે લાયઝન વિથ લોકલ સ્કૂલ ટીચર એન્ડ પેરેન્ટ્સ રિગાર્ડિંગ મેન્ટલ રિટાર્ડેશન એન્ડ બિહેવિયરલ પ્રોબ્લેમ્સ ઇન ચિલ્ડ્રન. બરાબર છે. અને તેની સાથે પણ તેનો સંપર્ક હોવો જોઈએ. ગામના લોકો છે, ગામના જે વાલીઓ છે અથવા તો સ્કૂલ ટીચર છે બરાબર, તેના વિશે રિગાર્ડિંગ તો કોના વિશે? રિગાર્ડિંગ મેન્ટલ રિટાર્ડેશન એન્ડ બિહેવિયરલ પ્રોબ્લેમ્સ ઇન ચિલ્ડ્રન. બરાબર. તેના ચિલ્ડ્રન અંદર સ્કૂલની અંદર છે તો ટીચર સાથેનો સંપર્ક હોવો જોઈએ અને તેના વાલીઓ છે, બાળકો છે બરાબર છે, તેના વિશે તેની સાથે સંપર્કમાં હોવો જોઈએ, જેનાથી તેને ખબર પડે કે બાળકોની અંદર કાંઈ મેન્ટલ રિટાર્ડેશન કે કોઈ મેન્ટલ ઇલનેસ જેવો કાંઈ પ્રોબ્લેમ છે કે નહીં બરાબર, તેના ટચમાં હોવા જોઈએ. કાઉન્સેલિંગ પ્રોબ્લેમ્સ રિલેટેડ ટુ આલ્કોહોલ એન્ડ ડ્રગ એબ્યુઝ. કાઉન્સેલિંગ કરતા હોવો જોઈએ, જેમ કે આલ્કોહોલ એબ્યુઝ છે કે ડ્રગ એબ્યુઝ છે. કોના રિલેટેડ? તો કે આલ્કોહોલ એબ્યુઝ અને ડ્રગ એબ્યુઝ. મેડિકલ ઓફિસર ઓફ પ્રાઇમરી હેલ્થ સેન્ટર PHC એડ બાય હેલ્થ સુપરવાઇઝર ટુ બી ટ્રેન્ડ ફોર. બરાબર. મેડિકલ ઓફિસર ઓફ પ્રાઇમરી હેલ્થ સેન્ટર PHC
બાય HS એટલે હેલ્થ સુપરવાઇઝર ટુ બી ટ્રેન્ડ ફોર, બરાબર. તો કે કેવા ટ્રેન્ડ હોવા જોઈએ? તો કે સુપરવિઝન ઓફ MPW પરફોર્મન્સ, એલિમેન્ટરી ડાયગ્નોસિસ, ટ્રીટમેન્ટ ઓફ ફંક્શનલ સાયકોસિસ, ટ્રીટમેન્ટ ઓફ અનકોમ્પ્લિકેટેડ કેસીસ ઓફ સાયકાટ્રિક ડિસઓર્ડર એસોસિએટેડ વિથ ફિઝિકલ ડિસીઝ, બરાબર. અનકોમ્પ્લિકેટેડ કેસીસ છે, કોમ્પ્લિકેટેડ નહીં પણ તેની ટ્રીટમેન્ટ કરી શકે એવા અનકોમ્પ્લિકેટેડ કેસીસ ઓફ સાયકાટ્રિક ડિસઓર્ડર એસોસિએટેડ વિથ ફિઝિકલ ડિસીઝ, મેનેજમેન્ટ ઓફ અનકોમ્પ્લિકેટેડ સાયકોસોશિયલ પ્રોબ્લેમ, એપિડેમિયોલોજીકલ સર્વિલન્સ ઓફ મેન્ટલ મોર્બિડિટી, બરાબર. માંદગી દર જે તેનો એપિડેમિયોલોજીકલ સર્વિલન્સ હોવો જોઈએ તેની પાસે, તે ટ્રેન હોવા જોઈએ. હેલ્થ સુપરવિઝન છે તે પ્રાઇમરી હેલ્થ સેન્ટર ઉપર PHC લેવલ ઉપર તે ટ્રેન હોવા જોઈએ. પછી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ મેડિકલ, આમાં મેડિકલ ઓફિસરનું હેલ્થ સુપરવિઝન તરીકેનું કામ કીધું છે જે PHC લેવલ ઉપર થાય, બરાબર. આ પોઈન્ટ એના હતા. હવે પછી શું કીધું? ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની વાત કરી. ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અંદર ઇટ વોઝ રિકોગ્નાઇઝડ ધેટ there should be at least one psychiatric attached to every district hospital as an integral part of the district health services, બરાબર. ડિસ્ટ્રિક્ટ લેવલની અંદર શું રિકોગ્નાઇઝ કરવામાં આવ્યું? તો કે શુડ બી, ત્યાં એક લિસ્ટ એક સાયકાટ્રિસ્ટ અટેચ હોવો જોઈએ, ત્યાં હોવો જોઈએ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ઉપર. ઇન્ટિગ્રલ પાર્ટ ઓફ ધ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સર્વિસીસ, ધ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ શુડ હેવ એ 30 to 50 સાયકાટ્રિક બેડ. જે જિલ્લા લેવલની હોસ્પિટલ છે 30 થી 50 બેડ હોવા જોઈએ, સાયકાટ્રિક બેડ હોવા જોઈએ. ધ સાયકાટ્રિક ઇન ધ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ વોઝ envisaged to devote only a part of his time to clinic care and a greater part in training and supervision of non-specialist health worker. પછી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અંદર જે સાયકાટ્રિસ્ટ એટલે જે ડૉક્ટરની જે નિમણૂક કરવામાં આવે છે, બરાબર છે, તેનું કામ શું છે? તો કે તે ઓનલી પાર્ટ ઓફ હિઝ ટાઈમ ટુ ક્લિનિકલ કેર, બરાબર. તેની સર્વિસમાંથી અમુક પાર્ટ છે, બરાબર, તે ક્લિનિકલ કેર માટે આપે, અને ગ્રેટર પાર્ટ છે એટલે મોટો ટાઈમ છે, મોટો પાર્ટ છે, બરાબર, તે ટ્રેનિંગની અંદર આપે, જે ટ્રેનિંગ અને સુપરવિઝનની અંદર આપે ઓફ નોન સ્પેશિયાલિસ્ટ હેલ્થ વર્કર, બરાબર. તેને ટ્રેનિંગ આપે અને એના ઉપર સુપરવિઝન કરવામાં આવે, બરાબર. તેનો બિગ પાર્ટ છે, ગ્રેટર પાર્ટ છે, તેમાં તે યુઝ કરે, બરાબર. તેવી જોગવાઈ હતી. પછી મેન્ટલ હોસ્પિટલ એન્ડ ટીચિંગ સાયકાટ્રિક યુનિટ્સ, મેજર એક્ટિવિટીઝ ઓફ ધીસ હાયર સેન્ટર ઓફ સાયકાટ્રિક કેર ઇન્ક્લુડ, બરાબર. મેજર એક્ટિવિટીઝ હતી જે હાયર સેન્ટર્સ ઉપર જે આપવામાં આવતી મેન્ટલ હોસ્પિટલની અંદર, તેમાં હેલ્પ ઇન કેર ઓફ ડિફિકલ્ટ કેસીસ, ટીચિંગ સ્પેશિયલાઇઝડ ફેસિલિટીઝ લાઇક ઓક્યુપેશનલ થેરાપી યુનિટ્સ, સાયકોથેરાપી, કાઉન્સિલિંગ એન્ડ બિહેવિયર થેરાપી છે, બરાબર છે. ત્યાં સાયકાટ્રિક યુનિટની અંદર મેન્ટલ હોસ્પિટલની અંદર આપવામાં આવતી ટીચિંગ સાયકાટ્રિક યુનિટની અંદર. પછી છે રિહેબિલિટેશન. ધ કમ્પોનેન્ટ્સ ઓફ ધીસ સબ પ્રોગ્રામ ઇન્ક્લુડ ધ ટ્રીટમેન્ટ ઓફ એપિલેપ્ટિક એન્ડ સાયકોટિક્સ એટ ધ કમ્યુનિટી લેવલ એન્ડ ડેવલપમેન્ટ ઓફ રિહેબિલિટેશન સેન્ટર એટ બોથ ડિસ્ટ્રિક્ટ લેવલ એન્ડ હાયર રેફરલ સેન્ટર્સ ઉપર. રિહેબિલિટેશનની વાત કરીએ છીએ કે તેના કમ્પોનન્ટ શું હતા? ધ કમ્પોનન્ટ્સ ઓફ ધીસ સબ પ્રોગ્રામ ઇન્ક્લુડ ધ ટ્રીટમેન્ટ ઓફ એપિલેપ્ટિક એન્ડ સાયકોટિક્સ એટ ધ કમ્યુનિટી લેવલ ઉપર તેનું ટ્રીટમેન્ટ કરવામાં આવે, અને ડેવલપમેન્ટ ઓફ રિહેબિલિટેશન સેન્ટર, અને એમાં સુધારા વધારા અને તેને ફરીથી સાજા કરવા તે સેન્ટ્રલ અને ડિસ્ટ્રિક્ટ અને સેન્ટ્રલ લેવલ ઉપર કરવામાં આવતું. સેન્ટર્સ એટ ધ બોથ ધ ડિસ્ટ્રિક્ટ લેવલ એન્ડ હાયર રેફરલ સેન્ટર ઉપર, ડિસ્ટ્રિક્ટ લેવલથી પણ ઉપર. પછી છે પ્રિવેન્શન. ધ પ્રિવેન્શન કમ્પોનેન્ટ ઇઝ ટુ બી કમ્યુનિટી બેઝડ વિથ ધ ઇનિશિયલ ફોકસ on prevention and control of alcohol related problem, later on problem like addiction, juvenile delinquency and acute adjustment problem like suicidal attempt are to be addressed. પ્રિવેન્શનના કોમ્પોનેન્ટ્સની અંદર કમ્યુનિટી બેઝડની પ્રિવેન્શનની વાત કરેલી છે. તો વિથ ધ ઇનિશિયલ ફોકસ કોના પર ફોકસ કરવામાં આવતું? તો કે પ્રિવેન્શન એન્ડ કંટ્રોલ ઓફ આલ્કોહોલ રિલેટેડ પ્રોબ્લેમ. પછી લેટર ઓન પ્રોબ્લેમ્સ લાઇક એડિક્શન, પછી એના પછી એડિક્શન છે, જુવેનાઇલ ડેલિક્વન્સી છે, બરાબર, જે નાની ઉંમરે જે અથવા તો નાની ઉંમરમાં જે બાળકો પાસે કામ કરવામાં આવે છે, બરાબર, અથવા તો નાની ઉંમરમાં જે બાળકો
ગુનાખોરી તરફ જાય છે તેને જુવેનાઇલ ડિલિક્વન્સી કહેવાય, બરાબર. તેને ટ્રીટ કરવામાં આવે, તેને પ્રિવેન્ટ કરવામાં આવે. એન્ડ એક્યુટ એડજસ્ટમેન્ટ પ્રોબ્લેમ લાઇક સુસાઇડલ એટેમ્પ્ટ્સ આર ટુ બી એડ્રેસ, બરાબર. અને એક્યુટ એડજસ્ટમેન્ટ પ્રોબ્લેમ છે, બરાબર છે, જે આવા ક્રાઇસિસ પ્રોબ્લેમ છે જેવા કે સુસાઇડલ છે, સુસાઇડ એટેમ્પ્ટ છે, બરાબર, તેને જાણવામાં આવે, તેને પ્રિવેન્ટ કરવામાં આવે, એડ્રેસ કરવામાં આવે, એટલે કે તેને ઓળખીને તેના ઉપર પ્રિવેન્ટ, તેના પર પગલાં લેવામાં આવે. હવે એના પછી છે મેન્ટલ હેલ્થ ટીમ ઓર મલ્ટીડિસિપ્લિનરી ટીમ. મલ્ટીડિસિપ્લિનરી ટીમની અંદર મેન્ટલ હેલ્થ ટીમ આપણે આખી જોવાની છે. મલ્ટીડિસિપ્લિનરી અપ્રોચીસ રિફર્સ ટુ કોલાબોરેશન બિટવીન મેમ્બર્સ ઓફ ડિફરન્ટ ડિસિપ્લિન્સ who provide specific services to the patient. The multidisciplinary teams include, બરાબર, જે ડિફરન્ટ સ્પેસિફિક સર્વિસીસ છે, બરાબર, જે પેશન્ટને આપવામાં આવે છે તેના માટે મલ્ટીડિસિપ્લિનરી ટીમ કહેવાય છે, જેની અંદર કોનો સમાવેશ થાય છે તો કે સાયકાટ્રિસ્ટ, સાયકાટ્રિક નર્સ, ક્લિનિકલ સાયકોલોજિસ્ટ, સાયકાટ્રિક સોશિયલ વર્કર, એન ઓક્યુપેશનલ થેરાપિસ્ટ ઓર એન એક્ટિવિટી થેરાપિસ્ટ, and a pharmacist and dietitian, a counselor, a dietitian, અને બરાબર આટલાનો સમાવેશ મલ્ટીડિસિપ્લિનરી ટીમ અથવા તો મેન્ટલ હેલ્થ ટીમમાં થાય છે. પછી સાયકાટ્રિકની વાત કરેલી છે, તેમાં પેલું સાયકાટ્રિસ્ટ ઇઝ એ મેડિકલ ડૉક્ટર, બરાબર, એક ડૉક્ટર હોય છે, ઇઝ અ મેડિકલ ડૉક્ટર વિથ અ સ્પેશિયલ ટ્રેનિંગ ઇન સાયકાટ્રી. હી ઇઝ એ અકાઉન્ટેબલ for the medical diagnosis and treatment of patient. Other important function are, બરાબર, તે અકાઉન્ટેબલ છે, જવાબદાર હોવો જોઈએ, બરાબર છે, ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટ માટે ફોર મેન્ટલી ઇલ પેશન્ટ. એન્ડ અધર ઇમ્પોર્ટન્ટ ફંક્શન આર, બીજા કયા ફંક્શન હતા તેના ફંક્શન હોય તો કે એડમિટિંગ પેશન્ટ ઇન્ટુ એક્યુટ કેર સેટિંગ, પ્રિસ્ક્રાઇબિંગ એન્ડ મોનિટરિંગ સાયકોફાર્માકોલોજીકલ એજન્ટ, એડમિનિસ્ટ્રેટિંગ ઇલેક્ટ્રોકન્વલ્સિવ થેરાપી, ઇસીટી આપવાનું નોલેજ તેમાં હોવું જોઈએ, બરાબર, ઇલેક્ટ્રોકન્વલ્સિવ થેરાપી છે ત્યાં. કન્ડક્ટિંગ ઇન્ડિવિજ્યુઅલ એન્ડ ફેમિલી થેરાપી, પાર્ટિસિપેટિંગ ઇન ઇન્ટરડિસિપ્લિનરી ટીમ મીટિંગ, ઇન્ટરડિસિપ્લિનરી ટીમ છે તેનું પાર્ટિસિપેટિંગ હોવું જોઈએ. owning to their legal power to prescribe and to write orders, psychiatrists often function as leader of the team. પછી આ સાયકાટ્રિસ્ટ પાસે અથવા તો આ ડૉક્ટર પાસે પોતાનો ઓન લીગલ પાવર હોય છે, જે પાવરને લીધે તે ઓર્ડર અને રાઇટ એન્ડ ઓર્ડર્સ તે આપી શકે છે અથવા તો ઓર્ડર્સ આપી શકે, જેના લીધે તે એક ટીમના લીડર્સ તરીકે પણ તે કામ કરી શકે છે. પછી છે એ સાયકાટ્રિક નર્સ ઇઝ એ રજિસ્ટર્ડ નર્સ. સાયકાટ્રિક નર્સની વાત કરેલી છે, તેનું ફંક્શનની વાત કરેલી છે. ઇઝ એ રજિસ્ટર્ડ નર્સ વિથ એ સ્પેશિયલાઇઝડ ટ્રેનિંગ ઇન ધ કેર એન્ડ ટ્રીટમેન્ટ ઓફ સાયકાટ્રિક પેશન્ટ, બરાબર, જે રજિસ્ટર્ડ હોવી જોઈએ નર્સ અને સ્પેશિયલાઇઝ ટ્રેનિંગ લીધેલી હોવી જોઈએ કેર એન્ડ ટ્રીટમેન્ટ ઓફ સાયકાટ્રિક પેશન્ટ. શી મે હેવ એ ડિપ્લોમા, MSc, MPhil ઓર PhD ઇન સાયકાટ્રિક નર્સિંગ, બરાબર, એજ્યુકેશનની વાત કરેલી છે તે ડિપ્લોમા, MSc, MPhil અથવા તો PhD સાયકાટ્રિક નર્સિંગની અંદર કરેલું હોવું જોઈએ. સી ઇઝ એકાઉન્ટેબલ ફોર ધ બાયોસાયકોસોશિયલ નર્સિંગ કેર ઓફ પેશન્ટ એન્ડ ધેર મિલ્યુ, બરાબર, મિલ્યુ એટલે શું થાય, તેનું વાતાવરણ, તે એકાઉન્ટેબલ છે, તે જવાબદાર છે. શી ઇઝ એકાઉન્ટેબલ ફોર ધ બાયોસાયકોસોશિયલ નર્સિંગ કેર એન્ડ પેશન્ટ એન્ડ ધેર મિલ્યુ. અધર ફંક્શન ઇન્ક્લુડેડ, બીજા કયા ફંક્શન છે તો એના તો કે એડમિનિસ્ટ્રેટિંગ એન્ડ મોનિટરિંગ મેડિકેશન, એડમિનિસ્ટ્રેશન એન્ડ મોનિટરિંગ મેડિકેશન આપણે બધા જાણીએ છીએ. આસિસ્ટિંગ ઇન ન્યુમરસ સાયકાટ્રિક એન્ડ ફિઝિકલ ટ્રીટમેન્ટ, બરાબર, ન્યુમરસ સાયકાટ્રિક અને ફિઝિકલ ટ્રીટમેન્ટને તે આસિસ્ટ કરી શકતા હોય છે, એકથી વધારે જે ટ્રીટમેન્ટ છે તેને. પાર્ટિસિપેટ એન્ડ ઇન્ટરડિસિપ્લિનરી ટીમ મીટિંગ્સ, બરાબર, ઇન્ટરડિસિપ્લિનરી ટીમની અંદર તેનું પાર્ટિસિપેટ તે કરી શકે છે અથવા તો પાર્ટિસિપેટ કરે છે. ટીચિંગ પેશન્ટ એન્ડ ફેમિલીઝ, ટીચ પેશન્ટ એન્ડ ધેર ફેમિલી, બરાબર, તેને ટીચ કરી શકતા હોવા જોઈએ અને એજ્યુકેશન આપી શકતી હોવી જોઈએ. ટેક રિસ્પોન્સિબિલિટી ફોર પેશન્ટ રેકોર્ડ, પેશન્ટના જે રેકોર્ડ છે, બરાબર છે, તેની રિસ્પોન્સિબિલિટી તે લઈ શકતી હોવી જોઈએ. એક્ટ એઝ પેશન્ટ એડવોકેટ, બરાબર છે, અને તેનું એક એડવોકેટ તરીકે પણ તેનું કામ છે, પેશન્ટના એડવોકેટ તરીકેનું. ઇન્ટરેક્ટ વિથ ધ પેશન્ટ સિગ્નિફિકન્ટ અધર્સ,
એ પછી છે ક્લિનિકલ સાયકોલોજિસ્ટ should have a master degree in psychology or PhD in clinical psychology. તેને માસ્ટર ડિગ્રી કરેલી હોવી જોઈએ સાયકોલોજીની અંદર અથવા તો PhD કરેલી હોવી જોઈએ in clinical psychology with the specialized training in mental health setting. He is accountable for psychological assessment, testing and treatments. બરાબર, તે કોના માટે તેની જવાબદારી શું હોય છે તો કે સાયકોલોજીકલ અસેસમેન્ટ અને ટેસ્ટિંગ એન્ડ ટ્રીટમેન્ટ માટેની. હી ઓફર્સ ડાયરેક્ટ સર્વિસ સચ એઝ ઇન્ડિવિજ્યુઅલ ફેમિલી ઓર મટીરિયલ થેરાપીઝ. બરાબર, તે ડાયરેક્ટ સર્વિસ તે આપી શકે છે સચ એઝ ઇન્ડિવિજ્યુઅલ ફેમિલી અથવા તો મેરિટલ થેરાપીઝની અંદર. પછી છે એ સાયકાટ્રિક સોશિયલ વર્કરની વાત કરેલી છે. શુડ હેવ એ માસ્ટર ડિગ્રી ઇન સોશિયલ વર્ક ઓર PhD. બરાબર, તેને માસ્ટર ડિગ્રી સોશિયલ વર્કની અંદર અથવા તો PhD કરેલી હોવી જોઈએ વિથ સ્પેશિયલાઇઝ ટ્રેનિંગ ઇન મેન્ટલ હેલ્થ સેટિંગ. હી ઇઝ એકાઉન્ટેબલ ફોર ફેમિલી કેસ વર્ક એન્ડ કોમ્યુનિટી પ્લેસમેન્ટ ઓફ પેશન્ટ. બરાબર, તે કોના માટે જવાબદાર છે નિમણૂક કરવામાં આવે છે તો કે ફેમિલી કેસ વર્ક એન્ડ કોમ્યુનિટી પ્લેસમેન્ટ ઓફ પેશન્ટ. હી કન્ડક્ટ ગ્રુપ થેરાપી સિઝન. ફેમિલીના કેસ વર્ક છે તેના માટે જવાબદાર છે. દરેક ફેમિલીનું બેકગ્રાઉન્ડ કેવું છે, ફેમિલી કયા પ્રકારની છે, બરાબર છે, તે તેનું કામ છે જાણવું. વર્ક એન્ડ કોમ્યુનિટી પ્લેસમેન્ટ ઓફ પેશન્ટ. હી કન્ડક્ટ ગ્રુપ થેરાપી સિઝન. બરાબર, તે ગ્રુપ થેરાપી ઘણી ટાઈપની ગ્રુપ થેરાપી આવે છે. બરાબર, તેને કન્ડક્ટ કરવાની હોય છે. હી એમ્ફેસાઇઝ ઇન્ટરવેન્શન વિથ ધ પેશન્ટ ઇન સોશિયલ એન્વાયરમેન્ટ ઇન વિચ હી વિલ લીવ. પછી શું કીધું? હી એમ્ફેસાઇઝ ઇન્ટરવેન્શન વિથ ધ પેશન્ટ ઇન સોશિયલ એન્વાયરમેન્ટ વિચ હી વિલ લીવ. બરાબર, જે પેશન્ટની સાથે રહે છે, બરાબર, તેની સાથે એક ઇન્ટરવેન્શન હોવું જોઈએ તેની સાથે, પેશન્ટની સાથે સોશિયલ એન્વાયરમેન્ટની અંદર જેની સાથે ત્યાં રહે છે, બરાબર, તેની સાથે ઓળખતા હોવા જોઈએ, તેની સાથે સારા એવા રિલેશનશિપ હોવા જોઈએ. એન ઓક્યુપેશનલ થેરાપી ઓર એન એક્ટિવિટી થેરાપિસ્ટ ઇઝ એકાઉન્ટેબલ ફોર રિક્રિએશનલ ઓક્યુપેશનલ એન્ડ એક્ટિવિટી પ્રોગ્રામ. બીજું શું કીધું? ઓક્યુપેશનલ થેરાપી અથવા તો એક્ટિવિટી થેરાપી છે તેના માટે પણ તે અકાઉન્ટેબલ છે ફોર રિક્રિએશનલ ઓક્યુપેશનલ એન્ડ એક્ટિવિટી પ્રોગ્રામ. હી આસિસ્ટ ધ પેશન્ટ ઇન gaining skills that help them cope more effectively, retain employment and use their leisure time. તો આ પેરેગ્રાફની અંદર શું કીધું તો કે ઓક્યુપેશનલ થેરાપિસ્ટ અને એક્ટિવિટી થેરાપિસ્ટ છે, બરાબર, તે કોના માટે જવાબદાર હોય છે તો કે ફોર રિક્રિએશનલ ઓક્યુપેશનલ એન્ડ એક્ટિવિટી પ્રોગ્રામ. બરાબર, રિક્રિએશનલ એટલે શું કે મનોરંજન, કોઈ જે કંઈ એક્ટિવિટી છે તેના માટે ઓક્યુપેશનલ એન્ડ એક્ટિવિટી પ્રોગ્રામ માટે તે જવાબદાર હોય છે. બરાબર છે, તેની જવાબદારી હોય છે. ઓક્યુપેશનલ થેરાપિસ્ટ અને એક્ટિવિટી થેરાપિસ્ટ હોય છે. બરાબર, ઓક્યુપેશનલ થેરાપી જે આપે તેને ઓક્યુપેશનલ થેરાપિસ્ટ કહેવાય છે. તેના પછી શું કીધું? હી આસિસ્ટ ધ પેશન્ટ ઇન ગેઇનિંગ સ્કિલ દેટ હેલ્પ ધેમ કોપ મોર ઇફેક્ટિવલી, રિટેન એમ્પ્લોયમેન્ટ એન્ડ યુઝ ધેર લીઝર ટાઈમ. બરાબર છે, તેને આસિસ્ટ કરે છે પેશન્ટને કે જેની સ્કિલ છે તેને ફરીથી ગેઇન કરી શકે. બરાબર, જેની આવડત છે ફરીથી તે મેળવી શકે. બરાબર, જે પહેલાં તે કામ કરતા હતા તે, બરાબર, જે કાંઈ પર્ટિક્યુલર પોતામાં જે આવડત હોય તેને પાછી લાવી શકે, ગેઇન કરી શકે, ગેઇનિંગ કરી શકે. ધેટ હેલ્પ ધેમ કોપ મોર ઇફેક્ટિવલી, જેનાથી તે પોતાના પ્રોબ્લેમ છે તેને સારી રીતે સોલ્યુશન તેના કોપઅપ કરી શકે તેની સામે મોર ઇફેક્ટિવલી. રિટર્ન એમ્પ્લોયમેન્ટ એન્ડ યુઝ ધેર લીઝર ટાઈમ. બરાબર છે, રિટર્ન એમ્પ્લોયમેન્ટ એટલે તેનો એમ્પ્લોયમેન્ટ જે કાંઈ એનું કામકાજ છે તેને જાળવી શકે. રિટર્ન એમ્પ્લોયમેન્ટ એટલે કામને જાળવવું, એમને રાખી શકે, કન્ટિન્યુ કરી શકે. એન્ડ યુઝ ધેર લીઝર ટાઈમ, અને તેના નવરાશના સમયમાં તેનો યુઝ કરી શકે. બરાબર, મેન્ટલ ઇલનેસવાળા પેશન્ટ છે, બરાબર, તે જેમ કે તમે જોયું હોય તો મેન્ટલ હોસ્પિટલની અંદર અથવા તો માનસિક આરોગ્ય કેન્દ્ર હોય ત્યાં જે આવા લોકો હોય છે તે નાનું મોટું કામ કરી શકતા હોય છે. બરાબર છે, તે નાના નાના કામ બધાય કરે છે, જેમ કે ફાઇલું બનાવી, લાકડાની કોઈ વસ્તુ બનાવી. બરાબર છે, તે લોકો તેનામાં એવી સ્કિલ ડેવલપ કરે છે જેનાથી તે નવરાશના સમયમાં, બરાબર છે, તેવું કામ કરી શકે. બરાબર, એ ઓક્યુપેશનલ થેરાપી અને એક્ટિવિટીઝ જે પ્રોગ્રામ છે, એક્ટિવિટીઝ થેરાપિસ્ટ છે, બરાબર, તેનું કામ હોય છે તે તેના માટે નિમણૂક થયેલા હોય છે. તેની એ જવાબદારી હોય છે કે જે આવા પેશન્ટ હોય છે તેના નવરાશના સમયમાં, બરાબર, તે આવું કામ કરી શકે. પછી શું કીધું?
A counselor provide basic supportive counseling and assist in psycho-educational and recreational activities. બરાબર, કાઉન્સેલરની વાત કરીએ છીએ. કાઉન્સેલર શું કરે તો કે કાઉન્સેલિંગ કરે. કોઈ પણ ક્રાઇસિસ ઇન્ટરવેન્શનની અંદર, કોઈ પણ એવા પ્રોબ્લેમ્સની અંદર, માનવના કોઈ હ્યુમન બિંગ્સના પ્રોબ્લેમ્સની અંદર કાઉન્સેલિંગ કરી શકે, તેના પ્રોબ્લેમ્સનું સોલ્યુશન નીકાળી શકે, તેને રસ્તો બતાવી શકે. કાઉન્સેલિંગની વાત છે. હી આસિસ્ટ ઇન સાયકો એજ્યુકેશનલ એન્ડ રિક્રિએશનલ એક્ટિવિટી. બરાબર, તે શું પ્રોવાઈડ કરે છે? સાયકો એજ્યુકેશનલ અને રિક્રિએશનલ એક્ટિવિટી. સાયકો એજ્યુકેશન એટલે મનોવિશ્લેષણ ચિકિત્સક કહેવાય. બરાબર છે. તે કાઉન્સેલિંગ દ્વારા તેને પ્રોવાઈડ કરે છે. અને રિક્રિએશનલ એક્ટિવિટીઝ તેને પ્રોવાઈડ, સાથે મનોરંજન જે એક્ટિવિટી છે, બરાબર, તે પણ કાઉન્સેલર છે તે કાઉન્સેલિંગ દ્વારા તેનાથી પ્રોવાઈડ કરવામાં આવે છે મેન્ટલી ઇલનેસવાળા પેશન્ટને. બરાબર, તો આ મેન્ટલ હેલ્થ અથવા તો મલ્ટીડિસિપ્લિનરી ટીમ્સના ફંક્શન જોયા. બરાબર, અથવા તો તેનામાં કેવી કેવી સ્કિલ હોવી જોઈએ, બરાબર છે, તે આપણે જોયું. ને એના પછી સ્કોપ ઓફ મેન્ટલ હેલ્થ નર્સિંગ છે તે જોવાનું છે, બરાબર, નેક્સ્ટ વિડીયોમાં.